અંદર ચણા દાળ ને વટાણા બટેકા એક્સ્ટ્રા આવે છે અને અત્યારે ઘૂઘરા ખાલી થઈ ગયા ડેઈલી જેવું જ છે, સવાર સાંજ બે ટાઈમ. નમસ્કાર દોસ્તો, તો આજે આપણે આવી ગયા છીએ જામનગરના ખૂબ જ ફેમસ એવા મહારાજના ઘૂઘરા ખાવા માટે. જી હા, આમ તો આખું જામનગર શહેર ઘૂઘરા માટે જાણીતું છે, પરંતુ જે લાખોટા તળાવની પાળે આવેલું છે આ મહારાજના ઘૂઘરા, છેલ્લા 25 વર્ષથી અહીંના ઘૂઘરા ખાવા માટે આખું જામનગર આવે છે. સવાર અને સાંજ બે ટાઈમ હોય છે આ લોકોનું. તો હવે જાણીશું અહીંયા કે ભાઈ આ મહારાજના ઘૂઘરા કેવા હોય છે, ભાવ કેટલો છે, આ ઉપરાંત કઈ કઈ વસ્તુઓ તે જે છે બનાવે છે, ઘૂઘરામાં કઈ કઈ વસ્તુઓ નાખવામાં આવે છે, ઓવરઓલ વાત કરીશું અને તેમના માલિક પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું તેમના ઘૂઘરા વિશે. સાથે જ કેટલાક ગ્રાહકો સાથે પણ વાતચીત કરીશું. તો અત્યારે આપણે છીએ આ મહારાજના ઘૂઘરાવાળા પાસે. બાકી ઉપર આવશે આપણે તો આપણે સાથે છે આ જગ્યાના ઓનર કૌશિકભાઈ. કૌશિકભાઈ, આપણી આ જગ્યા છે કેટલી જૂની છે અંદાજે? 25 વર્ષથી. અને આ જગ્યા જે આપણે ઊભા છીએ તળાવની પાળે, એ કેટલા વર્ષ જૂની હશે? એટલે જસ્ટ તળાવની પાર, બરાબર ને? એટલે અહીંયા આગળ હું 5-7 વર્ષથી ઊભો રહ્યો છું. મારે આરટીએ ઊભું રહેવાનું હતું. આરટીઓ બંધ. જૂની તમારી ત્યાં હશે? હા, જૂની આરટીએ. પણ અહીંયા આગળ હું ઓછામાં ઓછા મારે 7 થી 8 વર્ષ થઈ ગયા મારે. તો તમે ખાલી ઘૂઘરા રાખો છો કે બીજી કોઈ વસ્તુ પણ હોય છે? ના, અહીંયા આગળ ખાલી ઘૂઘરા જ રાખીએ છીએ. અને સાથે ચટણી હોય છે ને? હા, ચટણી લાલ, લીલી, મીઠી. આ લાલ ચટણી શેની હોય છે? લાલ ચટણી લસણની હોય છે. લસણની હોય છે ને? હા. આ લીલી? લીલી પાલક, મરચાં, કાચા ઓલા બી, ખારા બી આવે, હળદર આવે અને લીંબુ આવે. અને આપણી આ જે છે ચટણી ખાટી મીઠી, હા, એ ખાલી ખજૂર જ ઓરે. ખાલી ખજૂર. અચ્છા, તો 3 પ્રકારની ચટણી તમે નાખો છો ને? હા. અને આપણો પ્રાઇસ શું છે એક ડીશનો? 25 રૂપિયા. 25 રૂપિયામાં કેટલા આવે? 3 પીસ આવે. 3 પીસ આવે ને? હા. તો જુઓ, અત્યારે ગરમા ગરમ ઘૂઘરા આવી ગયા છે. તો આ ઘરે બનાવતા હશો તમે? અચ્છા. અને જેમ જેમ ખલાસ થતા જતા હશે એમ પાછા ડબ્બા આવતા હશો, બરાબર ને? તો અત્યારે ફ્રેશ ડબ્બો આવી ગયો છે ગરમા ગરમ. અને ભીડ પણ તમે જોઈ લો. આપણું ટાઈમિંગ શું હોય છે અત્યારે? 11 થી 3. 11 થી 3નો ટાઈમિંગ છે. અને જ્યારે પણ તમે અહીંયા આવશો ભીડ તો તમને જોવા મળશે જ. માત્ર 4 કલાકનો ધંધો હોય છે. જો તમે આવશો તો તમને મળશે આ ટાઈમે. બાકી એવરેજ કેટલા તમારા રોજના ઘૂઘરા વેચાતા હશે? ઓમ કાંઈ રેગ્યુલર આપણા કે 1200-1000 ઘૂઘરા વેચાઈ જાય. પણ ઓલરેડી શુક્રવારે જેમ કે કારખાનાની એમ ઘરાગી હોય ને, તો એની હિસાબે ને શુક્રવારે ઘરાગી વધારે હોય છે. અચ્છા, શુક્રવારે વધારે હોય? હા, શુક્રવારે 1500 હોય, 1600 હોય, એની આડેગાડે થઈ જતા હોય છે. આજે બીટ આપણે કહી છીએ એટલે એ સિંગ જ છે ને? મસાલા હા, એ સિંગ જ છે. એમાં ઓલરેડી એમાં દેખાડશો? હાથમાં દેખાડો ને. તો આમ તો આ સિંગ જ છે. હા. મને લાગે જામનગરમાં દાણા કહેતા હશે. એટલે એની હિસાબે આમાં અમે હળદર, મરી, મીઠું, સંચર અને તેલ, ખાલી એટલી વસ્તુ અમે નાખીએ. અને આપણું જે આ ઘૂઘરા છે એ કયા તેલમાં બનતા છે? કપાસિયા તેલ. કપાસિયા તેલ. દિલીપભાઈ, કેટલા ટાઈમથી તમે અહીં આવતા હતા? હું આની પહેલાં આવ્યો હતો 2-3 દિવસ પહેલાં. અચ્છા. ટેસ્ટમાં મજા આવી એટલે પાછો બીજી વાર આવ્યો. અચ્છા, 2-3 દિવસ પહેલા આવ્યા હતા અને મજા આવી એટલે પાછા આવ્યા હતા. તમારું મૂળ જામનગર જ નાખશો તમે? હા, મારું જામનગર જ. આમ તો જામનગર જે છે એ ઘૂઘરા માટે બહુ વખણાય છે. હા, ઘણી ફેમસ. બધી જગ્યાઓ છે ઘૂઘરા માટે. તો તમને આ જગ્યા જ મજા આવી? હા, ટેસ્ટમાં મજા આવી એટલે પાછા આવ્યા રિટર્ન. બરાબર છે, બરાબર છે. તો જુઓ કે લોકોને મજા આવે છે, પાછા આવે છે, મતલબ કે દમ તો છે. હા, ખાલી પણ થઈ ગયા. અને અત્યારે ઘૂઘરા ખાલી થઈ ગયા. કૌશિકભાઈ, આપણું જે આ તમારા ઘૂઘરા હોય છે એમાં કઈ કઈ વસ્તુઓ નાખવામાં આવે છે જરા કહેશો? અમુક કે જસ્ટ ચણા આપણે બટેકાની ને ન કરીએ અને આપણે ચણાની દાળ ને વટાણાના ઘૂઘરા કરીએ.
કેમ કે ઓલરેડી જૈન લોકો ખાઈ શકે એની હિસાબે એમ કે સમજાણું. જે લોકો ખાઈ શકે એના માટે તમે હા. અલગથી આવી રીતે બનાવો છો. એટલે ઓમ એક જ હોય પણ મતલબ અંદર ચણા દાળ ને વટાણા બટેકા એક્સ્ટ્રા આવે એમાં સમજાણું. અચ્છા, જો તમે બટેટા નાખવા માંગતા હો હા. કેમ કે જૈન લોકો નથી ખાતા હોતા હા. કંદમૂળ, બરાબર. તો આમાં તમે જો જૈન છો અથવા તો બટેટા નથી ખાતા તો એ ઓપ્શન પણ છે. હા, અને હા. જો ખાવ છો તો તમને ઉપરથી નાખી દેવામાં આવશે આવી રીતે. સાથે છે આ જગ્યાને રેગ્યુલર કસ્ટમર. શું નામ છે આપનું? ફલિયા સાવન. સાવનજી, કેટલા વર્ષથી તમે ખાતા હશો અહીંયા? લગભગ છેલ્લા 8 વર્ષથી આ તો ખાવ જ છું એમ. અને આ લોકોની આ ઘૂઘરાનો સ્વાદ એકને જ રહે છે. અચ્છા, રેગ્યુલર આવો સ્વાદ રહે છે. હા, શું તમને મજા આવે છે આમાં વધારે? બહુ જ ટેસ્ટી હોય છે ઘૂઘરા, એના દાળના હોય છે એમ. અચ્છા, દાળના હોય છે. તો તમે મહિનામાં 4-5 વખત આવી જતા હશો? નહીં યાર, મહિનામાં 20-25 વખત. એટલે ડેઈલી જ આવો છે? ડેઈલી જેવું જ છે, સવાર સાંજ બે ટાઈમ. જામનગરમાં તો રેગ્યુલર ઘૂઘરા જ ચાલે છે, બરાબર? તો આ કસ્ટમર કે જેઓ લગભગ રોજ ખાવા આવે છે અહીંયા, અને ચાલુ કરી દો તમે તમારે જામનગર ઘૂઘરા. દોસ્તો, આપણે આ વિડીયો જ્યારે શૂટ કરી રહ્યા છીએ ત્યારે વાતોમાં ક્યારે આ ઘૂઘરા ખાલી થઈ ગયા તે ખબર જ ના પડી. તમે જુઓ, આખો ડબ્બો ખાલી. તો હવે બીજો ડબ્બો આવશે. તો જો કે એક પછી એક ડબ્બા ખાલી થઈ રહ્યા છે, અને પબ્લિક સવારની આવતી જાય છે અને ખાતી જાય છે અને ડબ્બા ખાલી કરતી જાય છે. તો આના ઉપરથી તમે સમજી ગયા છો કે અહીંના જે ઘૂઘરા છે એમાં કેટલો દમ હશે. રોજ આવી રીતે જ એક પછી એક ડબ્બા ખાલી થાય છે અને પબ્લિક આવતી જાય છે. હા ભાઈ બોલ. બધું જો સાહેબ ઉતારી લેજો. હાલ આ બધું હાલો સેટ બનાવી દો. દોસ્તો, તો વાતો ઘણી બધી થઈ ગઈ, પણ હવે સમય છે આપણે ઘૂઘરા ખાવાનો, ટેસ્ટ કરવાનો. તો અલગ અલગ પ્રકારની 3 ચટણી, તીખી, મીઠી અને આપણી જે રેગ્યુલર લીલી ચટણી હોય છે, અને ઉપર આ દાણા સિંગ જેને કહેવામાં આવે છે. તો આપણી આ રેડી થઈ ગઈ ડીશ ઘૂઘરા. હવે આપણે એને ટ્રાય કરીશું, પછી તમને જણાવીશ કે આ સ્વાદ કેવો છે વગેરે વગેરે. તો દોસ્તો, આ છે મહારાજના સ્પેશિયલ ઘૂઘરા જામનગરના, અને હવે ટ્રાય કરવાનો છે સમયાનો. એકદમ ગરમ તો છે જ, પણ મેઇન છે આની ચટણી, જે સાથે ખજૂરની ચટણી છે, એના કારણે આ થોડુંક સ્વીટ આવે છે સ્વાદ આનો. બાકી મીડિયમ સ્પાઇસી મેં બનાવી છે, અને લીલી ચટણીનો સ્વાદ જોરદાર છે. ઉપર જે દાણા નાખેલા છે એના કારણે આખો આનો ટેસ્ટ બદલાઈ જાય છે. ઘણી જગ્યાએ સેવ પણ નાખતા હોય છે, પરંતુ અહીંયા મહારાજના જે ઘૂઘરા છે એમાં આવા દાણા નાખવામાં આવે છે. અદભુત છે. ઉપર તમે જોશો તો બટેટા અલગથી નાખેલા છે, જો તમે દેખાતા હોય તો. જો તમે જૈન છો તો આ બટેટા નહીં આવે, બાકી જો તમે રેગ્યુલર ખાવાવાળા હશો તો આ બટેટા પણ નાખી દેવામાં આવશે. તો છે અદ્ભુત. ગમે ત્યારે જામનગર આવવાનું થાય ત્યારે લાખોડા તળાવની પાળે મહારાજ ઘૂઘરાવાળા છે, ફેમસ નામ છે. તેમનું ટાઈમિંગ છે સવારે 11થી બપોરના 3, 4 કલાકનો માત્ર ધંધો છે. કોઈ દિવસ રજા નહીં. થોડા વહેલા આવજો તો મળશે, બાકી જો પૂરું થઈ જશે તો કદાચ વિલામોએ પાછું જવું પડશે. તો મારું તો તમને ખાસ કહેવું છે કે જ્યારે પણ જામનગર આવવાનું થાય ત્યારે ચોક્કસ આવો, સ્વાદ માણો. અને તમને લાગતું હોય કે આની કરતાં વધારે સારા ઘૂઘરા કોઈ બીજી જગ્યાએ મળે છે તો કોમેન્ટ કરજો, અમે ત્યાં પણ આવીશું અને ત્યાંનો સ્વાદ પણ ચાખીશું. તો આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. હું આગળ ઘૂઘરા ખાઈશ અને તમે આ વિડીયોને એન્જોય કરો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.